નમસ્તે બાલ દોસ્તો, આજે આપણે ધ્વનિ વિશે એક ભાગ આપણે જોઈશું કે ધ્વનિ એટલે અવાજ. તો અવાજ ક્યારે ઉત્પન્ન થાય? તો એનો પાયાનો સિદ્ધાંત છે કે ધ્રુજારી ઉત્પન્ન થાય એટલે અવાજ ઉત્પન્ન થાય. તો એની ત્રણ રીત છે: બે પદાર્થનું અથડાવું એક, અને બે પદાર્થનું ઘસાવું બે, અને હવા વડે. આ ત્રણ રીતથી ઉત્પન્ન થાય છે. એમાં આપણે હવા વિશેના બે સીધા અને સાદા અને સરળ જાતે બનાવી શકાય એવા બે પ્રયોગો વિશે આપણે જોઈશું. તો પહેલાંમાં શું જોઈશે? તો એક બલૂન એટલે કે એક ફુગ્ગો, એક બોલ પેન એટલે સ્કેચ પેન ગમે તે ચાલશે, અને એક રબર બેન્ડ, આટલું જોઈશે આપણે. તો હવે એને શું કરવાનું છે? તો જે આપણે બોલ પેન છે એને ઉપલું ઢાંકણું છે એને આપણે કાપી અને ખુલ્લું કરી દેવાનું છે, અને બોલ પેનને પણ આપણે ખુલ્લી કરી દેવાની છે. આ માર્કર પેન પણ ચાલે, બોલ પેન પણ ચાલે. હવે એને આપણે આ નાનો ટુકડો છે એટલે કે જે ઉપરનો ભાગનો ઢાંકણાનો, તો એને પહેલાં ફુગ્ગાની અંદર દાખલ કરી દઈએ. ત્યાર પછી હવે આપણે આ મોટો ટુકડો છે એને પણ ફુગ્ગાની અંદર થોડોક દાખલ કરશું. આ થોડોક એને રાખ્યો, ઓલો અંદરનું છે. હવે શું કરવાનું છે? તો આ બેને આપણે અહીંથી વાળી દીધું રબરથી. ફુગ્ગાનું રબર છે ને વાળી દીધું, અને હવે આ રબર બેન્ડ છે એને આપણે આમાં ચડાવી દઈએ. હવે આપણે શું કરવાનું છે? તો અહીંથી આપણે ફુગ્ગાની અંદર હવા ભરવાની છે. જો હવે આપણે એની અંદર આ ફુગ્ગાની અંદર હવા ભરી. જો હવે આપણે જે કેટલો સરસ મજાનો જોરદાર સાયરન વાગતી હોય એવો અવાજ આપણને મળ્યો. પણ આની અંદર જો કાણા કરો તો વાંસળીની જેમ પણ આને આપણે વગાડી શકાય છે. તો હવે આની અંદરથી અવાજ કેમ ઉત્પન્ન થયો? તો જે આ બલૂન એટલે ફુગ્ગો છે, પછી આપણે અહીંથી હવા ભરી અને આ ફુગ્ગાની અંદર હવા ગઈ. પછી શું છે? તો આ બંને ઉપર એટલે કે આ બોલ પેનના ઢાંકણું અને આ બોલ પેનની આ મોટો ભાગ અને આ ટૂંકો ભાગ, એની ઉપર જે રબર છે, જ્યારે આની અંદરથી હવા બહાર નીકળે છે ત્યારે આ બંને ઉપરનું જે રબર છે એની અંદર આ ફુગ્ગાની અંદરની હવાના દબાણથી આ બંને ભાગ ધ્રુજે છે. એટલે એની ધ્રુજારીથી આ અવાજ ઉત્પન્ન થાય છે. કેટલો જોરદાર સાયરન જેવો અવાજ આની અંદરથી આપણે ઉત્પન્ન થતો જોયો. તો આ એક સરળ મફત, ફક્ત એક આપણને 2 રૂપિયાનો ફુગ્ગાની જ જરૂર પડે છે, બાકી બધું મફત છે. તો આ હવાથી ઉત્પન્ન થતો અવાજ એના વિશે જોયું. હવે એમાં આપણે એનો બીજો પ્રયોગ જોઈએ. તો મારી પાસે આ 2 નળી છે, એક કાળી નળી છે અને સફેદ નળી છે. બંનેમાં ફેર શું છે? તો આ સફેદ નળીની અંદર છે એમાં ગોળ ગોળ ગળ્યું છે, અને આ છે લીસી છે. અંદર અને બહાર તરફ બંને બાજુ એની સપાટી છે એ લીસી છે, જ્યારે આની બંનેની અંદર અને બહારની સપાટી છે એ ગળીવાળી છે. તો હવે આપણે પહેલાં આ સપાટી જેની બંનેની અંદર અને બહારની સપાટી જે લીસી છે એમાં આપણે એક છેડેથી હવા મારીએ તો શું થાય છે તે જોઈએ. તો આની અંદરથી હવા પસાર થઈ અને બહાર નીકળી જાય છે. એમાંથી કોઈ પણ જાતનો અવાજ ઉત્પન્ન થતો નથી. અને હવે આપણે આ ગળીવાળી આ પાઇપ લઈએ. જોયું ને બાલ દોસ્તો, કેવો સરસ મધુરો અવાજ આની અંદરથી આપણને મળે છે. તો આની અંદર કાંઈ નથી. તમે પાછી ફૂંક લેશો, હવા લગાવશો અથવા તો પાછી લેશો, બંને વખત આની અંદરથી આપણને મધુરો અવાજ આવશે.
તો આની અંદરથી અવાજ કેમ આવે છે અને આની અંદરથી કેમ નથી આવતો? તો આની અંદરથી નથી આવતો એનું કારણ છે એની સપાટી લીછી છે. જ્યારે આની અંદર જ્યારે ફૂંક મારવામાં આવે છે ત્યારે શું થાય છે? જે આપણી હવા છે, ફૂંક મારફતે મારેલી હવા, એ હવા છે એ આની અંદરની જે ગળી રહેલી છે, જે આ આટા, તો એની સાથે એ હવાનું ઘર્ષણ થાય છે અને આ પાઇપની અંદર એક જાતની ધ્રુજારી ઉત્પન્ન થાય છે અને એની અંદરથી આ અવાજ ઉત્પન્ન થાય છે. તો હજી આપણે એમાં એક આ જોઈએ, જો જોયો ને, આપણે આને ગોળ ગોળ ફેરવે. આ પાઇપ છે એ આપણા ગેંડીની અંદર જે આપણે પાણી માટેની વપરાય છે એ આ લાઈન છે. એમાં આ એનો અડધો ટુકડો છે, એટલે કે આ 10 રૂપિયાની અંદર આપણને આ પાઇપ મળી જાય છે. તો જોયું ને બાળ દોસ્તો, આપણે આ ધ્વનિનો ભાગ 3 એટલે કે હવાથી થતા અવાજો ઉત્પન્ન એના વિશે આપણે એક આ આપણું બલૂન અને સાયરન અને બીજો આ જે ગળીવાળી પાઇપનો કેવો સરસ મજાનો મધુરો અવાજ થયો. તો આ ધ્રુજારી, જે હવા વડે ધ્રુજારી ઉત્પન્ન થાય છે, એના આપણે આ 2 ઉદાહરણો જોયા.